હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી સાબુદાણાની ખીચડીની રેસીપી। આ ખીચડી ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને વળી ટેસ્ટમાં પણ બેસ્ટ લાગે છે। તો ચાલો વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ ટેસ્ટી એવી સાબુદાણાની ખીચડી બનાવવાનું શરૂ કરીએ। સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ સાબુદાણા લીધા છે। તો સાબુદાણાને સૌથી પહેલાં પલાળવાના છે। તો પલાળવા માટે જેટલા સાબુદાણા હોય એના કરતાં ડબલ પાણી લેવાનું છે, કેમ કે સાબુદાણા છે એ ફૂલશે, એટલા માટે ડબલ પાણી લઈને પલાળી દેવાના છે। તો સાબુદાણાને 4 થી 5 કલાક માટે પલાળી દઈશું। સાબુદાણાને પલાળેલા હતા તો 5 કલાક જેવું થઈ ગયું છે અને આ રીતના સાબુદાણા પલળી ગયા છે। હવે કાઢી લઈશું। સાબુદાણાને આ રીતે ચાળણામાં કાઢી લઈશું અને બધું પાણી એમાંથી નિતારી લઈશું। તો આ રીતે ચાળણામાં કાઢી અને સાબુદાણામાંથી બધું પાણી નિતારી લેવાનું છે અને એકદમ કોરા કરી લેવાના છે। સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે, આ રીતના પોચા થઈ ગયા છે। તો પાણી નીતરવા દઈશું 10 મિનિટ। સાબુદાણા નીતરે છે, હવે આપણે વઘાર કરીશું। તો એક પેનની અંદર 1 ચમચા જેટલું તેલ એડ કરીશું। આપણે અહીંયા વધારે તેલ નથી એડ કરવાનું। તેલ ગરમ થઈ ગયું છે, હવે મેં અહીંયા 1 ચમચી આખું જીરું લીધું છે, એ એડ કરીશું। 1 ચમચી લીલી મરચીની પેસ્ટ લીધી છે, એ એડ કરીશું। જે પ્રમાણે તમારે ખીચડી તીખી કરવી હોય એ પ્રમાણે તમે મરચીનો ઉપયોગ કરી શકો। હવે મેં અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, એ એડ કરીશું। વઘારને મિક્સ કરી લઈશું। હવે મેં અહીંયા 2 બટેકાને આ રીતે ટુકડા કરીને લીધા છે, એ એડ કરીશું। બટેકાને મિક્સ કરી લઈશું અને ચડવા દઈશું। હવે ઢાંકીને બટેકાને ચડવા દઈશું। બટેકા ચડી ગયા છે, હવે સિંધો મીઠું એડ કરીશું। તો મેં અહીંયા 1 ચમચી સિંધો મીઠું લીધું છે, એ એડ કરીશું। અડધી ચમચી હળદર પાવડર મિક્સ કરી લઈશું। મસાલો મિક્સ થઈ ગયો છે, હવે સાબુદાણા એડ કરીશું। સાબુદાણા પણ એકદમ સરસ કોરા થઈ ગયા છે, મિક્સ કરી લઈશું। સાબુદાણાને આ રીતે હળવા હાથે મિક્સ કરીશું। બધું મિક્સ થઈ ગયું છે, હવે આ સાબુદાણા છે એ વ્હાઈટ છે, તો આ પાણી કલરના થાય ત્યાં સુધી આપણે હવે ચડવા દેવાના છે। તો ઢાંકીને 5 મિનિટ આપણે ચડવા દઈશું, એટલે બધા સાબુદાણાનો કલર છે એ ચેન્જ થઈ જશે। હવે ઢાંકીને 5 મિનિટ ચડવા દઈશું। 5 મિનિટ જેવું થઈ ગયું છે, સાબુદાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી લીંબુનો રસ એડ કરીશું। તો મેં અહીંયા 1 લીંબુનો રસ કાઢીને રાખેલો છે, એ એડ કરીશું। ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું, મિક્સ કરી લઈશું। તો આપણી એકદમ સરસ ફરાળી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે।